એલકે એકેડેમીમાં તમારું સ્વાગત છે. હું આકાશ મહેતા. આજે આપણે ડિસ્કસ કરીશું કરંટ અફેર્સ સપ્ટેમ્બર સેકન્ડ વીકનું. આપણી પહેલી ન્યૂઝ છે લિંગ સ્નેપશોટ 2022, જેન્ડર સ્નેપશોટ 2022 વિશે. હવે આ ન્યૂઝ શું કહે છે તેના વિશે જોઈએ કે તાજેતરમાં યુએન મહિલા અને યુએન ડિપાર્ટમેન્ટ ઓફ ધ ઇકોનોમિક એન્ડ સોશિયલ અફેર્સ દ્વારા એક રિપોર્ટ લોન્ચ કરવામાં આવ્યો, પ્રોગ્રેસ ઓન ધ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ જેન્ડર સ્નેપશોટ 2022. રાઈટ, રિપોર્ટનું નામ શું છે કે પ્રોગ્રેસ ઓન ધ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ જેન્ડર સ્નેપશોટ 2022. આ રિપોર્ટનું નામ છે અને આ રિપોર્ટ કોના દ્વારા બનાવવામાં આવ્યો? યુએન મહિલા અને યુએન ડિપાર્ટમેન્ટ ઓફ ધ ઇકોનોમિક એન્ડ સોશિયલ અફેર્સ દ્વારા બનાવવામાં આવ્યો. રાઈટ, હવે આ રિપોર્ટની અંદર કયા કયા ફાઇન્ડિંગ્સ નીકળીને આવેલા છે તે આપણે જોઈએ. કે રિપોર્ટના મુખ્ય તારણો શું છે? તો કે રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ 5 અથવા લિંગ સમાનતા હાંસલ કરવી એ હાલની પ્રગતિની ગતિએ 2030 સુધીમાં પૂર્ણ થશે નહીં. રિપોર્ટ શું કહે છે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ 5, ગોલ નંબર 5 કે જે જેન્ડર ઇક્વાલિટી ઉપર ફોકસ કરે છે, એ 2030 સુધીમાં હાંસલ થશે નહીં. હવે તમને ખબર હોય તો ફ્રેન્ડ્સ કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ શું છે, કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે ને, ટોટલ 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે જે યુનાઇટેડ નેશન્સની જેટલી પણ મેમ્બર કન્ટ્રીઝ છે એ બધાએ સાથે મળીને આ ગોલ્સ ડિસાઇડ કર્યા છે. અને આ ગોલ એચિવ કરવા માટેનું ટાર્ગેટ ઇયર કયું રાખેલું છે? 2030. રાઈટ, તો 2030 સુધીમાં દરેક દેશોએ કેટલા ગોલ્સ એચિવ કરવાના છે? 17 ગોલ્સ એચિવ કરવાના છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ. અને એમાંથી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ નંબર 5 એ જેન્ડર ઇક્વાલિટી પર ફોકસ કરે છે. તો આ રિપોર્ટ એવું કહે છે કે જો આપણે આ ગતિથી જે ગતિ અત્યારે પ્રોગ્રેસ કરી રહ્યા છે, જો એ જ ગતિથી પ્રોગ્રેસ કરતા રહીશું તો 2030 સુધીમાં આ ગોલ પૂર્ણ થશે નહીં. રાઈટ, 2022ના અંત સુધીમાં 368 મિલિયન પુરુષો અને છોકરાઓની તુલનામાં લગભગ 383 મિલિયન સ્ત્રીઓ અને છોકરીઓ એ અત્યંત ગરીબીમાં જીવશે. રાઈટ, અત્યંત ગરીબી, એક્સ્ટ્રીમ પોવર્ટીની ડેફિનેશન શું છે કે જે વ્યક્તિની ઇન્કમ એ $1.90 કરતાં ઓછી હોય, એક દિવસની ઇન્કમ $1.90 કરતાં ઓછી હોય તે એક્સ્ટ્રીમ પોવર્ટી કન્ડિશનમાં જીવે છે તેવું કહી શકાય. રાઈટ, તો આ રિપોર્ટ શું કહે છે કે 2022ના અંત સુધીમાં પુરુષો અને છોકરાઓ એક્સ્ટ્રીમ પોવર્ટી કન્ડિશનમાં કેટલા જીવશે? 368 મિલિયન પુરુષો. જ્યારે એની સરખામણીમાં સ્ત્રીઓ અને છોકરીઓની વાત કરીએ તો 383 મિલિયન સ્ત્રીઓ અને છોકરીઓ એ અત્યંત ગરીબીમાં જીવશે. રાઈટ, તો પ્રગતિના વર્તમાન દરે સંપૂર્ણ લિંગ સમાનતા હાંસલ કરવામાં લગભગ 300 વર્ષનો સમય લાગશે. આપણે તો 2030 સુધીમાં ગોલ એચિવ કરવાનો છે, પણ આ રિપોર્ટ શું કહે છે કે જો આપણે આ જ દરે પ્રગતિ કરતા રહીશું ને તો 300 વર્ષ લાગશે ફૂલ જેન્ડર ઇક્વલિટી હાંસિલ કરવામાં. રાઈટ, અને રાષ્ટ્રીય સંસદમાં મહિલાઓનું સમાન પ્રતિનિધિત્વ પ્રાપ્ત કરવામાં પણ ઓછામાં ઓછા કેટલા વર્ષો સમય લાગશે? 40 વર્ષનો. કે પાર્લામેન્ટ્સની અંદર જેટલા પુરુષ મેમ્બર છે એટલા જ સ્ત્રી મેમ્બર એવું ક્યાં સુધીમાં બનશે? નેક્સ્ટ 40 વર્ષની અંદર. તો મતલબ 2030 સુધીમાં તો જેન્ડર ઇક્વાલિટીનો જે ટાર્ગેટ છે એ કોઈ પણ કાળે અચીવ થવાનો નથી, જે આ રિપોર્ટ જેન્ડર સ્નેપશોટ 2022 બતાવે છે. રાઈટ, આ ઉપરાંત રિપોર્ટ એવું પણ કહે છે કે 2030 સુધીમાં બાળ લગ્નને નાબૂદ કરવા માટે છેલ્લા દાયકાની પ્રગતિ કરતાં 17 ગણી ઝડપી પ્રગતિ થવી જોઈએ. કેટલા ગણી? 17 ગણી. સૌથી ગરીબ ગ્રામીણ પરિવારો અને સંઘર્ષ પ્રભાવિત વિસ્તારોની છોકરીઓને સૌથી વધુ નુકસાન થવાની ધારણા છે. રાઈટ, 2021માં યુદ્ધ પ્રભાવિત વિસ્તારોમાં લગભગ 38% મહિલા મુખ્ય પરિવારોએ મધ્યમ અથવા ગરીબ ખાદ્ય સુરક્ષાનો અનુભવ કર્યો હતો, જેની સરખામણીમાં 20% પુરુષ મુખ્ય પરિવારો હતા. જ્યારે 2021માં જે જગ્યાએ યુદ્ધ થયેલા હતા, જે યુદ્ધ પ્રભાવિત વિસ્તારોમાં હતા, તેમાં સૌથી વધારે ભૂખમરણનો શિકાર કોણ બન્યા? કે જે વુમેન હેડેડ ફેમિલી હતી, મહિલા મુખ્ય પરિવારો જે હતા એમાં 38% મહિલા મુખ્ય પરિવારો એ ભૂખમરીનો સામનો કરવો પડ્યો, તેની સરખામણીમાં 20% પુરુષ મુખ્ય પરિવારો હતા કે જેમને ભૂખમરીનો સામનો કરવો પડ્યો. બરાબર ને? તો અહીંયા જ તમને જેન્ડર ઇનઇક્વાલિટી દેખાય છે. રાઈટ, જે મેં હમણાં તમને વાત કરી કે ટોટલ 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એ 2030 સુધીમાં અચીવ કરવાના છે, જેટલી પણ યુએનની મેમ્બર કન્ટ્રીઝ છે એ દરેક કન્ટ્રી છે. બરાબર ને? એ 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ કયા કયા છે?
એને નંબર સહિત મતલબ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ નંબર 1 એ નો પોવર્ટી ઉપર ફોકસ કરે છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ નંબર 2 એ ઝીરો હંગર ઉપર ફોકસ કરે છે. એક્ઝામમાં ડાયરેક્ટલી ક્વેશ્ચન પૂછાય છે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ નંબર 4 એ શેના ઉપર ફોકસ કરે છે, તો ક્વોલિટી એજ્યુકેશન ઉપર. આવી રીતના ક્વેશ્ચન પૂછાતા હોય છે, રાઈટ? તો તમારે 17 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એના નંબર સાથે તમારે યાદ રાખવાના છે. ઓકે, કે અલગ અલગ દેશો સામે પડકારો શું છે આ જેન્ડર ઇક્વાલિટીનો ગોલ હાંસિલ કરવામાં, એના વિશે જોઈએ. તો વૈશ્વિક પડકારો જેમ કે કોવિડ-19 રોગચાળો અને તેના પરિણામ, હિંસક સંઘર્ષ, આબોહવા પરિવર્તન અને મહિલાઓના જાતીય અને પ્રજનન સ્વાસ્થ્ય અને અધિકારો સામેની પ્રતિક્રિયાઓ, એ લિંગ અસમાનતાને વધુ વધારે છે, રાઈટ? આ બધા મુખ્ય કારણો છે. યુક્રેન પર આક્રમણ અને યુદ્ધ, અને ખાસ કરીને મહિલાઓ અને બાળકોમાં ખોરાકની અસુરક્ષા અને ભૂખ, એ બધું બગડી રહી છે. વિશ્વના મોટાભાગના ભાગોમાં હજુ પણ કાયદાકીય પ્રણાલીઓ, લગ્ન અને કુટુંબમાં મહિલાઓના અધિકારોને નકારવા, કામ પર અસમાન વેતન અને લાભો અને જમીનની માલિકી અને નિયંત્રણના અસમાન અધિકારો જેવા તમામ ક્ષેત્રોમાં મહિલાઓના અધિકારનું સમાન રક્ષણ સુનિશ્ચિત કરતી નથી, રાઈટ? તો આ બધા પડકારો છે કે જેના ઉપર આપણે ફોકસ કરવાનું છે જેન્ડર ઇક્વાલિટીને એન્કરેજ કરવા માટે. ઓકે, આપણી નેક્સ્ટ ન્યૂઝ છે કે વાદળી આકાશ માટે સ્વચ્છ હવાનો આંતરરાષ્ટ્રીય દિવસ, ઇન્ટરનેશનલ ડે ફોર ધ ક્લીન એર ફોર ધ બ્લુ સ્કાય, રાઈટ? તો કે આપણે ક્લીન એર ઉપર ફોકસ કરવાનો છે ફોર ધ બ્લુ સ્કાય, એના માટે એક ઇન્ટરનેશનલ ડે સેલિબ્રેટ કરવામાં આવે છે, રાઈટ? કે તાજેતરમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ, ફોરેસ્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ, એ આજે સ્વચ્છ વાયુ દિવસ, આ દિવસને સ્વચ્છ વાયુ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. સ્વચ્છ વાયુ દિવસ તરીકે ત્રીજો આંતરરાષ્ટ્રીય સ્વચ્છ હવા દિવસ સ્વચ્છ વાયુ દિવસ તરીકે આયોજિત કર્યો, જે અંતર્ગત હવાની ગુણવત્તામાં સુધારો કરવા માટેના પગલાંને સરળ બનાવવા નેશનલ ક્લીન એર પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવેલું છે. દેખો ફ્રેન્ડ્સ, નેશનલ ક્લીન એર પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવેલું છે અને નેશનલ ક્લીન એર પ્રોગ્રામના અંડરમાં જ આપણે આ દિવસને સેલિબ્રેટ કરીએ છીએ, ઇન્ટરનેશનલ ડે ઓન ધ ક્લીન એર ફોર ધ બ્લુ સ્કાય. અને આ કયા મિનિસ્ટ્રી દ્વારા સેલિબ્રેટ કરવામાં આવે છે? મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ, ફોરેસ્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ દ્વારા, બરાબર ને? આ નેશનલ ક્લીન એર પ્રોગ્રામ માટે 131માંથી પસંદ કરેલા 20 શહેરોએ તેમના 2017ના સ્તરની સરખામણીમાં 2021-22માં નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સ પ્રાપ્ત કર્યા છે. હવે આ ફ્રેન્ડ્સ દેખો, તમને આ વિધાનની અંદર અત્યારે ખબર નહીં પડી હોય, પણ હું તમને આખી ન્યૂઝ સમજાવીશ ને, એટલે તમને આ વિધાનની અંદર વ્યવસ્થિત ખબર પડશે. ઓકે, સૌથી પહેલાં તો આ જે ડે છે, ઇન્ટરનેશનલ ડે ઓન ક્લીન એર ફોર ધ બ્લુ સ્કાય, એ કયા પ્રોગ્રામના અંડરમાં સેલિબ્રેટ કરવામાં આવે છે? નેશનલ ક્લીન એર પ્રોગ્રામના અંડરમાં સેલિબ્રેટ કરવામાં આવે છે, બરાબર ને? NCAP. હવે નેશનલ ક્લીન એર પ્રોગ્રામની અંડર, બરાબર ને, તમારે એર ક્વોલિટી, નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ, નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ, આ એક સ્ટાન્ડર્ડ એચિવ કરવાનો હોય છે. દરેક સિટીએ નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ એચિવ કરવાનો હોય છે. હવે આ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ શું છે? તો આની અંદર છે ને, PM2.5, પર્ટિક્યુલેટ મેટર 2.5 અને PM10, આ બે પાર્ટિકલ્સ જે દરેક સિટીના વાતાવરણમાં રહેલા હોય છે, આ બંને પાર્ટિકલ્સ કેટલી માત્રામાં દરેક સિટીના વાતાવરણમાંથી ઓછા થયા છે તેનું અહીંયા મેઝરમેન્ટ કરવામાં આવે છે. કે ફોર એક્ઝામ્પલ, આપણે એક સિટી લઈ લઈએ, વારાણસી. વારાણસીની વાત કરીએ તો આ 2017માં વારાણસીના વાતાવરણમાં PM2.5 અને PM10ની માત્રા કેટલી હતી? 244 ગ્રામ પર મીટર ક્યુબ. વારાણસીના 1 મીટર ક્યુબના વોલ્યુમની અંદર PM2.5 અને PM10ની માત્રા કેટલી હતી? 244 ગ્રામ હતી, બરાબર ને? 2017ની અંદર. અને એ જ વારાણસીની અંદર 2021ની અંદર, આ 2021નો ડેટા બતાવે છે, 2021ની અંદર PM2.5 અને PM10ની માત્રા કેટલી થઈ ગઈ? 114 ગ્રામ પ્રતિ મીટર ક્યુબ, રાઈટ? મતલબ 1 મીટર ક્યુબના વોલ્યુમની અંદર વારાણસીના એટમોસ્ફિયરમાં કેટલી માત્રામાં PM10 અને PM2.5 હતા? 114 ગ્રામ, રાઈટ? કેટલા ઓછા થયા?
तो आ था ऐसे लगभग 130 ग्राम जेटला ओछा थाय छे, राइट? 130 ग्राम जेटला ओछा थाय छे, राइट? તો હું અગર 244ના રિસ્પેક્ટમાં જોઉં તો 130 ગ્રામ એટલે મોર ધેન 50% એ PM2.5 અને PM10ની માત્રા એ વારાણસીના વાતાવરણમાંથી ઓછી થઈ છે, રાઈટ? વારાણસીના વાતાવરણમાંથી ઓછી થઈ છે, રાઈટ? આટલી વસ્તુ ખબર પડી. હવે તમે અહીંયા તમે જોઈ શકો છો કે નેશનલ ક્લીન એર પ્રોગ્રામ ઇઝ અ સ્ટ્રેટજી એમ્ડ એટ 20% to 30% રિડક્શન ઇન PM2.5 એન્ડ PM10 કન્સન્ટ્રેશન બાય 2024 વિથ 2017 એઝ અ બેઝ યર ઓફ ધ કમ્પેરિઝન, બરાબર ને? યહાં પે કે અહીંયા જો કે 2017માં જેટલું પણ PM2.5 અને PM10નું કન્સન્ટ્રેશન હતું ત્યાંથી 2024 સુધીમાં કેટલું થવું જોઈએ, 20%થી 30% રિડક્શન થવું જોઈએ, બરાબર ને? જો તમે આટલું PM2.5 અને PM10નું કન્સન્ટ્રેશન ઓછું કરી લો, મતલબ તમે નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડને એચિવ કરી લીધેલી છે તેવું કહી શકાય, રાઈટ? નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સને તમે એચિવ કરી લીધું છે તેવું કહી શકાય. અહીંયા વારાણસીએ 2017માં 244 ગ્રામ પર મીટર ક્યુબ હતું, હવે 114 ગ્રામ પર મીટર ક્યુબ છે, મતલબ 130 ગ્રામ ઓછું થઈ ગયું છે PM2.5 અને PM10ની માત્રા, મતલબ મોર ધેન 50% ઓછી થઈ ગઈ છે. તો વારાણસીએ નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ એચિવ કરી લીધેલી છે તેવું કહી શકાય, રાઈટ? તો ટોટલ 131 સિટીઝનું સર્વે કરવામાં આવ્યું ને, એમાંથી 20 સિટીએ નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ એચિવ કરી લીધેલી છે તેવું આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે, રાઈટ? ઓકે. અને આ નેશનલ એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ એ કયા પ્રોગ્રામના અંડરમાં નક્કી કરવામાં આવેલો છે? નેશનલ ક્લીન એર પ્રોગ્રામના અંડરમાં નક્કી કરવામાં આવેલો છે. અને આ જ પ્રોગ્રામના કારણે આપણે દર વર્ષે ઇન્ટરનેશનલ ડે ફોર ધ ક્લીન એર ફોર ધ બ્લુ સ્કાય સેલિબ્રેટ કરીએ છીએ, રાઈટ? ઓકે. તો આઈ થિંક તમને આ ન્યૂઝની અંદર વ્યવસ્થિત ખબર પડી જશે, ઓકે, બરાબર? કે આ દિવસની થીમ શું રાખવામાં આવી હતી કે ધ એર વી શેર. આ જે દિવસ આપણે સેલિબ્રેટ કર્યો એની થીમ કઈ રાખવામાં આવી હતી? ધ એર વી શેર. આ થીમ ઉપર આ દિવસને સેલિબ્રેટ કરવામાં આવેલો હતો, બરાબર ને? નેશનલ ક્લીન એર પ્રોગ્રામના કારણો શું છે કે આ 131 શહેરોનું જે સર્વે કરવામાં આવેલો છે એમાંથી 95 શહેરોમાં હવાની ગુણવત્તામાં સુધારો જોવા મળ્યો છે. 95 શહેરની અંદર હવાની ગુણવત્તા, મતલબ PM10 અને PM2.5ની માત્રામાં ઘટાડો થયો છે. ભલે 20 થી 30% ઘટાડો થયો, પણ માત્રામાં ઘટાડો થયો છે 131 શહેરમાંથી 95 શહેરની અંદર, બરાબર ને? અને વારાણસીએ હવાની ગુણવત્તાના શહેરોમાં સૌથી વધુ 53% સુધારો કર્યો છે. મેં તમને હમણાં એનું કેલ્ક્યુલેશન બતાવ્યું કે 130 ગ્રામ ઓછું થયું છે 244ની સરખામણીમાં, બરાબર ને? તો 53% સુધારો નોંધાયો હતો વારાણસી. સૌથી વધારે સારું પરફોર્મન્સ કરેલું છે નેશનલ ક્લીન એર પ્રોગ્રામ અંડરમાં કોને? વારાણસીએ, બરાબર ને? વારાણસીમાં 2017માં PM10ની વાર્ષિક સરેરાશ સાંદ્રતા 244 હતી, જે 2021માં ઘટીને કેટલી થઈ ગઈ હતી? 144 થઈ ગઈ હતી. 130 ગ્રામનો ઘટાડો થયો છે અને 53% સુધારો થયો છે, બરાબર ને? ઓકે. તમામ મેટ્રોપોલિટન શહેરો દિલ્હી, બેંગલુરુ, મુંબઈ, ચેન્નઈ, કોલકાતા અને હૈદરાબાદ માટે PM10 એ 2017ની સરખામણીમાં 2021-22ની હવાની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો દર્શાવ્યો છે, બરાબર ને? પરંતુ 27 શહેરોએ, 95 શહેરો તો એમની ગુણવત્તામાં સુધારો કર્યો છે હવાની ગુણવત્તામાં, પરંતુ 27 શહેરોએ એ સમાન સમયગાળા દરમિયાન હવાની ગુણવત્તામાં બગાડ દર્શાવ્યો છે. તેમાંથી કોરબા છે, છત્તીસગઢના જિલ્લામાં 10 થર્મલ કોર પાવર પ્લાન્ટ છે. સૌથી વધારે ખરાબ વાતાવરણ કઈ જગ્યાએ છે? કોરબા, જે છત્તીસગઢની અંદર આવેલું છે, કે જ્યાં 10 થર્મલ કોલ પાવર પ્લાન્ટ આવેલા છે. મતલબ તમે વિચારી શકો છો કે એક નાના જિલ્લામાં 10 પાવર પ્લાન્ટ હોય એનો એટમોસ્ફિયર કેવું હશે, બરાબર ને? રાજ્યમાં મધ્યપ્રદેશ સૌથી નબળો દેખાવ કરનાર, સૌથી ખરાબ દેખાવ કોને કરેલો છે? કયા રાજ્યએ? નેશનલ ક્લીન એર પ્રોગ્રામમાં મધ્યપ્રદેશ દ્વારા, બરાબર ને? ઓકે. કે આપણી નેક્સ્ટ ન્યૂઝ છે ફ્રેન્ડ્સ, યુએસ સ્ટાર્ટઅપ સેતુ વિશે, રાઈટ? તો સૌથી પહેલાં તો આ યુએસ સ્ટાર્ટઅપ સેતુ શું છે તેના વિશે વાત કરીએ, બરાબર ને? યુએસ સ્ટાર્ટઅપ સેતુ. તો સૌથી પહેલાં તો આ સેતુ શું છે? સેતુનું ફૂલ ફોર્મ છે સપોર્ટિંગ ઇન્ટરપ્રિનર્સ ફોર ટ્રાન્સફોર્મેશન એન
एंड अपस्किलिंग राइट के सपोर्टिंग द एंटरप्रेन्योर्स फॉर द ट्रांसफॉर्मेशन एंड अपस्किलिंग आ सेतुनु फुल फॉर्म छे अने आ सेतु एक प्रोग्राम छे जे मिनिस्ट्री ऑफ कॉमर्स एंड इंडस्ट्री के द्वारा मिनिस्ट्री ऑफ कॉमर्स एंड इंडस्ट्री द्वारा केंद्रीय वाणिज्य और उद्योग मंत्री द्वारा लॉन्च करवामां आव्यो छे बराबर ने तो आ सेतु प्रोग्राम अंडर में हमणां रिसेंटली मिनिस्ट्री ऑफ कॉमर्स एंड इंडस्ट्रीए ए यूएस जोड़े पार्टनरशिप करीने ए यूएस स्टार्टअप सेतु प्रोग्राम लॉन्च करेलो छे बराबर। तो हवे आ प्रोग्राम ने समझता पहला सौथी पहेला तो आपणे खबर होवी जोईए कि भाई स्टार्टअप कोने कहेवाय बराबर ने अने आ सेतु शा माटे बनावामां आवेलो छे बराबर। चलो सौथी पहेला आपणे समझीए स्टार्टअप कोने कहेवाय। ओके स्टार्टअपनी फ्रेंड्स तमने डेफिनेशन कहूँ तो આપણે અત્યાર સુધી શું જાણીએ છીએ કે સ્ટાર્ટઅપ એટલે એક એવી કંપની કે જે નવી કંપની બનેલી હોય। કોઈ પણ નવી કંપનીને આપણે સ્ટાર્ટઅપ તરીકે જાણીએ છીએ પણ એ એક ખોટી વાત છે રાઈટ। ફોર એક્ઝામ્પલ 2022માં એક કંપની એસ્ટાબ્લિશ કરી ફોર એક્ઝામ્પલ બરાબર ને। તો આ કંપનીને મેં છે ને શરૂઆતમાં MSME તરીકે રજિસ્ટર કરાવેલી છે ઉદ્યમ પોર્ટલ ઉપર બરાબર ને। માઇક્રો સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ તરીકે રજિસ્ટર કરાવેલી છે ઉદ્યમ પોર્ટલ ઉપર રાઈટ। હવે મને 3-4 વર્ષ મેં આ કંપની ચલાવી અને 5મા વર્ષે એક યુનિક આઈડિયા આવ્યો કે જે ટ્રેડિશનલ વસ્તુને ઇનોવેટિવ તરીકે રિપ્રેઝન્ટ કરે રાઈટ। તો આ યુનિક આઈડિયા મને 4-5 વર્ષ ફોર એક્ઝામ્પલ 2027માં આવ્યો રાઈટ। તો 2027ની અંદર હું આ મારી MSME કંપનીને હું સ્ટાર્ટઅપ તરીકે અપ્લાય કરી શકું કેમ? કારણ કે સ્ટાર્ટઅપ માટે શું રિક્વાયરમેન્ટ છે? સૌથી પહેલી રિક્વાયરમેન્ટ કે તમારી કંપની 10 વર્ષ કરતાં વધારે જૂની ના હોવી જોઈએ બીજું તમારો આઈડિયા યુનિક હોવો જોઈએ, તમારો જે કોન્સેપ્ટ છે, તમારી જે પ્રોડક્ટ છે એ યુનિક હોવી જોઈએ। ત્રીજું છે કે તમારું જે ટર્નઓવર છે, તમે ફોર એક્ઝામ્પલ આ 5 વર્ષથી હું MSME ચલાવું છું તો એક પણ વર્ષમાં મારું ટર્નઓવર 100 કરોડ કરતાં વધારે ન હોવું જોઈએ। જો આ 3 કન્ડિશન સેટિસ્ફાય કરી શકું તો હું સ્ટાર્ટઅપ તરીકે અપ્લાય કરી શકું। તો આ સ્ટાર્ટઅપની મેઇન ડેફિનેશન છે। એવું નહીં કે કોઈ પણ નવી કંપની સ્ટાર્ટઅપ કહેવાય, તમે MSME તરીકે રજિસ્ટર કરેલી કંપનીને પણ સ્ટાર્ટઅપ બનાવી શકો જો તમારી પાસે કોઈ યુનિક આઈડિયા હોય, યુનિક કોન્સેપ્ટ હોય, યુનિક પ્રોડક્ટ હોય રાઈટ, તમારું ટર્નઓવર 100 કરોડ કરતાં વધારે ના હોય રાઈટ, તો આ સ્ટાર્ટઅપ છે બરાબર। હવે સ્ટાર્ટઅપના કેસમાં પ્રોબ્લેમ શું થાય છે ફ્રેન્ડ? સ્ટાર્ટઅપના કેસમાં કે સ્ટાર્ટઅપ આ યુનિક પ્રોડક્ટ બનાવવા માટે બરાબર ને દરેક સ્ટાર્ટઅપના ફાઉન્ડરને આ યુનિક પ્રોડક્ટ બનાવવા માટે છે ને એ ઘણા બધા કેપિટલની જરૂર પડે છે અને આની સામે આ સ્ટાર્ટઅપ નવી હોવાના કારણે એ સામે એટલો રેવન્યુ થતો નથી। હવે જો સ્ટાર્ટઅપનો ફાઉન્ડર એની બિઝનેસ સ્કિલ પ્રોપર ના હોય, એને પ્રોડક્ટનું માર્કેટિંગ કરતાં ન ફાવે અથવા કેવી રીતના બિઝનેસના આગળ ધપાવો તેના લેક ઓફ ધ અનુભવના કારણે જે આગળ ન ધપાવી શકે રાઈટ, તો એના કારણે શું થાય કે આગળ જતા એને સ્ટાર્ટઅપ બંધ કરવી પડે। કારણ કે કેપિટલ તો એને ભેગું કરી દીધું પણ સામે જો એ ઇન્કમ જનરેટ ના કરી શકે તો તે જેની પાસેથી કેપિટલ લીધેલું છે તેને પાછું કેવી રીતના આપી શકે રાઈટ। તો મિનિસ્ટર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના એક રિપોર્ટ પ્રમાણે કે ભારતમાં જો 100 નવી સ્ટાર્ટઅપ એસ્ટાબ્લિશ થાય છે એમાંથી 90 સ્ટાર્ટઅપ એ શરૂઆતના વર્ષોમાં બંધ થઈ જાય છે કારણ કે જે ફાઉન્ડર છે તેમને બિઝનેસ કેવી રીતના આગળ ધપાવો તેની આવડત નથી હોતી, તેમનો અજાણમાં એટલો અનુભવ નથી હોતો રાઈટ। તો આના કારણે મિનિસ્ટ્રી ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીએ એક સેતુ પ્રોગ્રામ લોન્ચ કરેલો છે અને આ સેતુ પ્રોગ્રામની અંડરમાં અત્યારે એ યુએસ જોડે પાર્ટનરશિપ કરી છે અને યુએસ જોડે પાર્ટનરશિપ કરીને કયો પ્રોગ્રામ લોન્ચ કર્યો છે? યુએસ સ્ટાર્ટઅપ સેતુ। યુએસ સ્ટાર્ટઅપ સેતુની અંદરમાં શું કરવામાં આવશે કે જે ફોર એક્ઝામ્પલ અત્યાર સુધી સ્ટાર્ટઅપ્સની અંદર મેજોરિટી ઇન્વેસ્ટમેન્ટ છે ને એ ફોરેન કન્ટ્રીઝનું જ હોય છે, તો યુએસના ઇન્વેસ્ટર ફોર એક્ઝામ્પલ કોઈ સ્ટાર્ટઅપની અંદર ઇન્વેસ્ટ કરે છે, કોઈ ઇન્ડિયન સ્ટાર્ટઅપની અંદર, તો એ ઇન્વેસ્ટર્સ અમે મેન્ટર તરીકે પણ કામ કરી શકશે એ સ્ટાર્ટઅપ્સની અંદર અને એમના ફાઉન્ડર્સને, એમના પ્રમોટર્સને કેવી રીતના સ્ટાર્ટઅપ્સને આગળ ધપાવી તેમાં મદદ કરી શકશે રાઈટ। જેથી કરીને જે તેમના અનુભવના, ઓછા અનુભવના કારણે જે સ્ટાર્ટઅપ બંધ થઈ જાય તેથી તેવા કેસ ઓછા થઈ જશે રાઈટ। તો આ યુએસ સ્ટાર્ટઅપ સેતુના અંડરમાં યુએસના જે ઇન્વેસ્ટર્સ છે એ ઇન્વેસ્ટ કરવા ઉપરાંત મેન્ટર પણ બની શકશે અને આના માટે મિનિસ્ટ્રી ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા એક પોર્ટલ પણ બનાવવામાં આવેલું છે, એ પોર્ટલનું નામ છે માર્ક પોર્ટલ બનાવવામાં આવેલું છે। હવે કોઈ ઇન્વેસ્ટર કે જેને મેન્ટર પણ બનવું હોય અને ફોર એક્ઝામ્પલ એક યુએસનો ઇન્વેસ્ટર છે, એને કોઈ એક સ્ટાર્ટઅપ છે,
આ સ્ટાર્ટઅપ પણ મારા પોર્ટલ ઉપર અવેલેબલ હશે અને યુએસનો ઇન્વેસ્ટર એ જે સ્ટાર્ટઅપની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માગે અથવા અને તેની અંદર મેન્ટર પણ બનવા માગે તો આ માર્ક પોર્ટલ ઉપરથી તે મેન્ટર પણ બની શકશે અને ઇન્વેસ્ટ પણ કરી શકશે, રાઈટ? તો આ યુએસ સ્ટાર્ટઅપ સેતુનો મેઇન ઉદ્દેશ્ય છે. આઈ થિંક તમને આ ન્યૂઝની અંદર સારી રીતે ખબર પડી હશે, બરાબર ને? આ માર્ગનું ફૂલ ફોર્મ શું છે? માર્ગનું ફૂલ ફોર્મ છે મેન્ટરશીપ એડવાઇઝરી આસિસ્ટન્સ રેઝિલિયન્સ એન્ડ ગ્રોથ. મેન્ટરશીપ એડવાઇઝરી આસિસ્ટન્સ રેઝિલિયન્સ એન્ડ ગ્રોથ આ માર્ગનું ફૂલ ફોર્મ છે. આ માર્ગ પ્લેટફોર્મ ઉપર જે પણ ઇન્વેસ્ટરે મેન્ટર બનવું હોય તે અહીંયા અપ્લાય કરી શકશે, બરાબર ને? તો માર્ગ પોર્ટલ એ પણ મિનિસ્ટ્રી ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા બનાવવામાં આવેલું છે. સેતુ પ્રોગ્રામ એ પણ મિનિસ્ટ્રી ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા બનાવવામાં આવેલું છે. અને આ પ્રોગ્રામ હેઠળ હમણાં રિસેન્ટલી મિનિસ્ટ્રી ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા યુએસ સ્ટુડન્ટ ટાઈપ કરવામાં આવેલું છે. ઓકે ફ્રેન્ડ્સ, બરાબર કે આવા પ્રોગ્રામની જરૂર શું છે? તો કે એવો અંદાજ છે કે લગભગ 90% સ્ટાર્ટઅપ્સ, જે મેં તમને હમણાં કીધું કે લગભગ 90% સ્ટાર્ટઅપ્સ અને 18થી વધુ સારી રીતે ભંડોળ ધરાવતા સ્ટાર્ટઅપ ને તેમના શરૂઆતના દિવસોમાં નિષ્ફળ જાય છે. કેમ? કારણ કે વ્યવસાયને સંભાળવામાં અનુભવનો અભાવ એક મુખ્ય મુદ્દો છે અને સ્થાપકોને નિર્ણય લેવા અને નૈતિક સમર્થન માટે એ યોગ્ય માર્ગદર્શનની જરૂર છે. એટલા માટે આ મેન્ટરશીપવાળો પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવેલો છે મિનિસ્ટ્રી ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા, રાઈટ? ઓકે. અને ભારત એક અગ્રણી સ્ટાર્ટઅપ ડેસ્ટિનેશન બનતો હોવાથી યોગ્ય સમયે યોગ્ય માર્ગદર્શન સર્વોપરી છે. આપણે નેક્સ્ટ ન્યૂઝ ઓફ ફ્રેન્ડ્સ, માનવ વિકાસ અહેવાલ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ 2021-22 વિશે. હવે આ ન્યૂઝ શું છે તેના વિશે જોઈએ કે હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ 2021-22 અનુસાર કોવિડ-19 રોગચાળાને પગલે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ સ્કોરમાં વૈશ્વિક ઘટાડા સાથે માનવ વિકાસ સૂચકાંક પર ભારતનો ક્રમ 2020માં 130થી ઘટીને 2022માં 132 થઈ ગયો છે. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ માનવ વિકાસ અહેવાલ 2021-22ની અંદર ભારતનો રેન્ક જે 2020ની અંદર 130મો હતો તે હવે 132મો થઈ ગયો છે. હવે આ થવાનું કારણ શું છે? આ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ શું છે એના વિશે જોઈએ. હવે જો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ છે ને, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર અલગ અલગ કન્ટ્રીઝને જે રેન્ક આપવામાં આવે છે ને, તો આ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર સૌથી મેઇન કયા કયા પરિબળો ધ્યાનમાં રાખવામાં આવે છે? સૌથી પહેલું છે લાઈફ એક્સપેક્ટન્સી, આયુષ્યની અંદર વધારો અથવા ઘટાડો. કે કોઈપણ દેશની અંદર જે પણ નાગરિક રહે છે તેનું આયુષ્ય કેટલું રહેવાનું છે, એક્સપેક્ટેડ આયુષ્ય કેટલું છે એના ઉપર રેન્ક પ્રોવાઈડ કરવામાં આવે છે. તો સૌથી મેઇન પરિબળ છે આયુષ્ય. સેકન્ડ નંબરનું પરિબળ છે એજ્યુકેશન, કે એજ્યુકેશનની પોલિસી કેવી છે કોઈ પણ દેશની અંદર, એજ્યુકેશનની અંદર કેટલો ગ્રોથ થયો છે લાસ્ટ ઇયરની સરખામણીમાં, તો એના આધારે પણ અહીંયા રેન્ક પ્રોવાઈડ કરવામાં આવે છે. અને થર્ડ નંબર છે પર કેપિટા ઇન્કમ, માથાદીઠ આવક, બરાબર? તો આ ત્રણ મુખ્ય પરિબળોના આધારે અલગ અલગ દેશોનો આકલન કરીને હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર રેન્ક પ્રોવાઈડ કરવામાં આવે છે. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે આા હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર દુનિયાના અલગ અલગ દેશોનું પરફોર્મન્સ કેમ ડાઉન થતું ગયું છે, એનું મુખ્ય પરિબળો કયા કયા છે તેના વિશે જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે આયુષ્યની અંદર વાત કરીએ, રાઈટ? તો આયુષ્યમાં ઘટાડો, તમને ખબર છે કે કોવિડ-19ની કારણે ઘણા બધા લોકોએ મૃત્યુ પામેલા છે, જેથી કરીને શું થયું કે 2019માં જે આયુષ્ય એવરેજ આયુષ્ય 72.8 વર્ષ હતું દુનિયાની અંદર, તે હવે 71.4 થઈ ગયું છે. તો આ ઘટાડાના કારણે પણ અલગ અલગ દેશોના રેન્કિંગમાં ફેરફાર જોવા મળ્યા છે, રાઈટ? અગર હું હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની વાત કરું તો સૌથી ટોચના દેશો કયા કયા છે, તો યાદીમાં ટોચના 10માં 8 જેટલા સ્થાનો સાથે યુરોપિયન રાજ્યો છે જે સર્વશ્રેષ્ઠ એકંદર પ્રદર્શન કરનારામાં હતા. તો ટોપ 10 દેશની અંદર 8 તો યુરોપિયન કન્ટ્રીઝ છે, બરાબર ને? અને એમાં છે સ્વિઝરલેન્ડ, નોર્વે, આઇસલેન્ડ, ડેનમાર્ક, સ્વીડન, આયર્લેન્ડ, જર્મની અને નેધરલેન્ડ.
10 હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ ની અંદર ટોપ 10માંથી 8 તો યુરોપિયન કન્ટ્રીઝ છે, એમાં સૌથી ઉપર કોણ છે? સ્વિઝરલેન્ડ, બરાબર ને. એશિયન કન્ટ્રીઝની વાત કરું તો 73 નંબર ઉપર 0.782ના સ્કોર સાથે શ્રીલંકા એ ભારતીય ઉપખંડમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તરીકે ઉભરી આવ્યું છે, રાઈટ. શ્રીલંકાનો રેન્ક છે 73, ચીન પછી ચીનનો રેન્ક આવે છે 79, ભૂતાનનો 127, બાંગ્લાદેશનો 129, ભારતનો 132, નેપાળનો 143 અને પાકિસ્તાનનો 161, બરાબર ને. તો તમારે ભારતીય ઉપખંડના દેશોનું પણ રેન્કિંગ તમારે યાદ રાખવું પડશે, રાઈટ. કે ભારતનો રેન્ક શા માટે ગયા વર્ષ કરતાં સરખામણીમાં ઘટ્યો છે તેના વિશે વાત કરીએ તો ભારતમાં આયુષ્યની વાત કરીએ તો 2021માં જન્મ સમયે ભારતનું આયુષ્ય 67.2 વર્ષ નોંધાયું હતું, જે ગ્લોબલ લેવલ ઉપર 71.2 વર્ષ છે એવરેજ, જે ભારતનું કેટલું છે? 67.2 વર્ષ, બરાબર ને. સ્કૂલિંગની વાત કરું તો 11.9 વર્ષમાં સ્કૂલિંગના અપેક્ષિત વર્ષો, એટલે કે 6.7 વર્ષમાં સ્કૂલિંગના વર્ષો, જે એવરેજ સ્કૂલિંગના વર્ષો, મતલબ વર્લ્ડ લેવલ ઉપર 11 વર્ષ સુધી બાળકોને શિક્ષણ આપવામાં આવે છે એવરેજ, બરાબર. જ્યારે ભારતમાં એવરેજ 7 વર્ષ સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, જે આપણે બધા જ બાળકોની આપણે વાત કરીએ અને અને એમનું સ્કૂલિંગના વર્ષોની આપણે વાત કરીએ તો એવરેજ કેટલું થાય છે? 6.7 વર્ષ, બરાબર ને. કુલ રાષ્ટ્રીય આવકની વાત કરું તો ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક કેટલી? 6,590 ડોલર છે, બરાબર ને. જે પણ એક ચિંતાનું કારણ છે અને એના કારણે પણ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર ભારતનો રેન્ક પાછળ છે, બરાબર ને. ઓકે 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 ફ્રેન્ડ્સ, આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, અને હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર મેં તમને કીધું કે 3 મુખ્ય પરિબળો કયા કયા છે? એક તો આયુષ્ય, બીજું છે શિક્ષણ અને ત્રીજું છે માથાદીઠ આવક, બરાબર ને. તો માથાદીઠ આવક, બરાબર ને, એ ભારતની કેમ ઓછી છે? કારણ કે ભારતની અંદર જેન્ડર ઇનઇક્વાલિટી વધારે છે. બીજું કે શિક્ષણ ભારતનું કેમ ઓછું છે? કેમ શિક્ષણની અંદર ભારત પાછળ પડી રહ્યું છે? કારણ કે ભારતની અંદર જેન્ડર ઇનઇક્વાલિટી વધારે છે, રાઈટ. તો આ 3માંથી 2 મુખ્ય પરિબળો છે કે જેની અંદર જેન્ડર ઇનઇક્વાલિટી ખૂબ જ વધારે મુખ્ય રોલ પ્લે કરે છે, કે પુરુષો કરતાં મહિલાઓને આગળ આપવામાં ભારતની અંદર જે પોલિસીસ છે, બરાબર, તે ઇફેક્ટિવ સાબિત નથી થતી, બરાબર ને. જે આ ચાર્ટ પરથી તમને ખબર પડી શકે કે જેન્ડર ઇનઇક્વાલિટી ઇન્ડેક્સની અંદર ભારતનો રેન્ક 132મું છે, ચાઇનાનો રેન્ક કયો છે? 79મું, અને ટોપ કોણ કરે છે? સ્વિઝરલેન્ડ. સ્વિઝરલેન્ડ જેન્ડર ઇનઇક્વાલિટી ઇન્ડેક્સની અંદર ટોપ કરે છે, એના જ કારણે તે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર પણ તે ટોપ પર આવે છે. કારણ કે જે 3 મુખ્ય પરિબળોની ઉપર હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ મેઝર કરવામાં આવે છે, એ 3માંથી 2 પરિબળો જેન્ડર ઇક્વાલિટી ઉપર, બરાબર ને, જેન્ડર ઇક્વાલિટી પર ફોકસ કરે છે, જેમાં સ્વિઝરલેન્ડે સારું કામ કરેલું છે, એના કારણે તે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર પણ ટોપ પર આવે છે, રાઈટ. તો આઈ થિંક તમને આ ન્યૂઝની અંદર સારી રીતે ખબર પડી હશે કે કેમ ભારતનો રેન્ક હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર પાછળ છે, કયા કયા 3 પરિબળો ઉપર આ ઇન્ડેક્સ લોન્ચ કરવામાં આવે છે, એમાં ભારતનું શું પરફોર્મન્સ છે, બરાબર ને. ઓકે, સ્વિઝરલેન્ડ કેમ ટોપ ઉપર છે, બરાબર ને. ઓકે, આપણી નેક્સ્ટ ન્યૂઝ છે ફ્રેન્ડ, શહેરી રોજગાર ગેરંટી એના વિશે આપણે જોઈએ કે તાજેતરમાં રાજસ્થાન સરકારે શહેરી રોજગાર ગેરંટીની મુખ્ય યોજના ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના શરૂ કરી છે, રાઈટ. હવે આ ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના શું છે તેના વિશે જોઈએ કે અત્યાર સુધી ફ્રેન્ડ્સ તમે એક સ્કીમનું નામ સાંભળેલું હશે, મહાત્મા ગાંધી નેશનલ રૂરલ એમ્પ્લોયમેન્ટ ગેરંટી એક્ટ. મહાત્મા ગાંધી નેશનલ રૂરલ એમ્પ્લોયમેન્ટ ગેરંટી એક્ટ આ એક યોજના છે, પણ આ ગ્રામીણ રોજગારી યોજના છે, ગ્રામીણ રોજગારી યોજના છે. હવે આ યોજનાની હેઠળમાં શું કરવામાં આવે છે કે ફોર એક્ઝામ્પલ કોઈ એક એલિજિબલ બેનિફિશિયરી છે, બરાબર ને, એ અપ્લાય કરે છે કે ભાઈ એની પાસે જોબ નથી, બરાબર, પણ એ એલિજિબલ હોવો જોઈએ, ઘણા બધા ક્રાઇટેરિયા છે, એ ક્રાઇટેરિયાની અંદર ફૂલફિલ થયેલો હોવો જોઈએ, રાઈટ. હવે એ વ્યક્તિ કે અપ્લાય કરે છે આ સ્કીમની હેઠળ કે એ ભાઈ એની પાસે જોબ નથી, ફોર એક્ઝામ્પલ અત્યારે ચાલે છે 16 સપ્ટેમ્બર, ફોર એક્ઝામ્પલ 16 સપ્ટેમ્બર અત્યારે આજની ડેટ છે, રાઈટ, 16 સપ્ટેમ્બર આજની ડેટ છે, બરાબર ને. તો હવે 16 સપ્ટેમ્બરે તેને અપ્લાય કર્યું જોબ માટે, બરાબર ને, તો મેક્સિમમ 15 દિવસ, બરાબર, મતલબ પહેલી ઓક્ટોબરે ભલે તેને જોબ નહીં મળી હોય, ભલે તેને જોબ નહીં મળેલી હોય, છતાં પણ તેને જોબ ન મળવા છતાં પણ તેને સેલરી મળશે આ સ્કીમની હેઠળમાં, બરાબર ને. કેટલા દિવસ સુધી? 100 દિવસ સુધી.
અને આને જ કહેવાય ગેરેન્ટીડ એમ્પ્લોયમેન્ટ સ્કીમ, બરાબર ને? એ તમને ભલે જોબ ના મળી હોય છતાં પણ તમને સેલરી મળશે 100 દિવસ સુધી. અને આ આ સ્કીમ અત્યારે ગ્રામીણ લેવલ સુધી ચાલતી હતી, અને આ સ્કીમને ઇમ્પ્લિમેન્ટ પણ કરે છે કેન્દ્ર સરકાર કરાવે છે. આ કેન્દ્ર સરકારની સ્કીમ છે. આવી સ્કીમ સેમ સ્કીમ એ રાજસ્થાન સરકારે હમણાં લોન્ચ કરેલી છે, અને એ સ્કીમનું નામ શું છે? ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના, જેની અંદર શહેરની અંદર જે એલિજિબલ બેનિફિશરીઝ છે જેમણે આ સ્કીમની હેઠળ અપ્લાય કરેલું છે, તેમને રોજગાર ન મળવા છતાં પણ 100 દિવસ સુધી ગેરેન્ટીડ એમ્પ્લોયમેન્ટ મળશે. ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના કયા રાજ્ય દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે? રાજસ્થાન સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે, બરાબર ને? ખબર પડી ફ્રેન્ડ્સ કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગાના તર્જ ઉપર શહેરી વિસ્તારમાં પરિવારોને 100 દિવસથી રોજગારી પૂરી પાડવા માટે આ યોજના લોન્ચ કરવામાં આવેલી છે, બરાબર ને? ટોટલ રાજ્ય સરકાર દ્વારા 800 કરોડ રૂપિયા આ યોજના હેઠળ ફાળવવામાં આવેલા છે, બરાબર ને? અને કઈ વસ્તીને ટાર્ગેટ બનાવવામાં આવેલો છે કે 18 થી 60 વર્ષ જૂથના લોકો માટે આ યોજના પાત્ર છે, રાઈટ? ઓકે, તો ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના કયા સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું? રાજસ્થાન ગવર્મેન્ટ દ્વારા. એ તે કઈ યોજનાના તર્જ ઉપર તેને લોન્ચ કરવામાં આવેલી છે? તો મનરેગાના તર્જ ઉપર કેટલા દિવસની ગેરંટીડ ઇમ્પ્લિમેન્ટ પ્રોગ્રામ કરવામાં આવે છે? 100 દિવસની, બરાબર ને? અને કેટલા રૂપિયા બજેટમાં ફાળવવામાં આવેલા છે રાજ્ય સરકાર દ્વારા? 800 કરોડ રૂપિયા. ઓકે, કયા કયા સેક્ટરની અંદર, કયા કયા ક્ષેત્રની અંદર અહીંયા શહેરી વિસ્તારોમાં જે આ સ્કીમ હેઠળ જે લોકો અપ્લાય કરે છે તેમને રોજગાર આપવામાં આવશે? તો એક તો છે વોટર કન્ઝર્વેશન, જળ સંરક્ષણ, રાઈટ? પછી જાહેર સ્થળોએ વૃક્ષારોપણ અને ઉદ્યાનોની જાળવણી કરવા માટે, બરાબર ને? પર્યાવરણ સંરક્ષણ કરવા માટે, સ્વચ્છતા અને સ્વચ્છતા સંબંધિત કાર્યોમાં, બરાબર ને? આ જે બેનિફિશરીઝ હશે, જે એલિજિબલ લોકો હશે, તેમને આ ક્ષેત્રની અંદર તેમને નોકરી આપવામાં આવશે શહેરી વિસ્તારમાં, બરાબર ને? પર્યાવરણ સંરક્ષણ માટે, વૃક્ષારોપણ કરવા માટે, સ્વચ્છતા માટે, બરાબર, વોટર કન્ઝર્વેશન કરવા માટે, બરાબર ને? તો આવા ક્ષેત્રોની અંદર તેમને નોકરી આપવામાં આવશે 100 દિવસનું ગેરેન્ટીડ એમ્પ્લોયમેન્ટ. ઓકે, જેવી રીતે રાજસ્થાન સરકારે આ ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના લોન્ચ કરેલી છે ને, એવી રીતના કેરળે પણ ભૂતકાળમાં લોન્ચ કરેલી હતી અયંકલી અર્બન એમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમ. અયંકલી અર્બન એમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમ કેરળ ગવર્મેન્ટ દ્વારા 2010માં શરૂ કરવામાં આવેલી હતી. હિમાચલ પ્રદેશ દ્વારા પણ એક સ્કીમ લોન્ચ કરવામાં આવેલી હતી, એનું નામ હતું મુખ્યમંત્રી શહેરી આજીવિકા ગેરંટી યોજના. મુખ્યમંત્રી શહેરી આજીવિકા ગેરંટી યોજના એક હિમાચલ પ્રદેશ દ્વારા લોન્ચ કરવામાં આવેલી હતી, બરાબર ને? 2020ની અંદર, બરાબર ને? તો તમને આ સ્કીમ સંબંધિત ભૂતકાળની અન્ય સ્કીમ વિશે પણ પૂછવામાં આવી શકે, બરાબર ને? તો તમને ક્વેશ્ચન પૂછી શકે કે અયંકલી અર્બન ઇમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમ એ 2010ની અંદર કયા રાજ્ય સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી હતી? કેરળ દ્વારા. અને મુખ્યમંત્રી શહેરી આજીવિકા ગેરંટી યોજના કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? હિમાચલ પ્રદેશ દ્વારા 2020ની અંદર, બરાબર ને? અને આ ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના રાજસ્થાન દ્વારા 2022ની અંદર. ઓકે ફ્રેન્ડ્સ, આપણી નેક્સ્ટ ન્યૂઝ છે પીએલઆઈ યોજના હેઠળ પ્રથમ વિતરણ, બરાબર ને? સૌથી પહેલાં તો આ ન્યૂઝ સમજતા પહેલાં આપણે પીએલઆઈ સ્કીમ વિશે જાણવું પડે, બરાબર ને? પીએલઆઈ સ્કીમ, તો પીએલઆઈ સ્કીમ શું છે તેના વિશે જોઈએ. પીએલઆઈ એટલે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ. પીએલઆઈ પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ, પીએલઆઈ કોને કહેવાય? પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ, બરાબર ને? તો પીએલઆઈ એ આ સ્કીમ એ ટોટલ 14 સેક્ટરને આવરી લેવામાં આવેલા છે, અને આ 14 સેક્ટર એવા છે કે જેની અંદર આપણે મેજોરિટી ઇમ્પોર્ટ કરાવીએ છીએ. તો આ ઇમ્પોર્ટ ઓરિએન્ટેડ ક્ષેત્રોને ડોમેસ્ટિકલી વધારે મજબૂત બનાવવા માટે, તેમનું પ્રોડક્શન વધારે મજબૂત બનાવવા માટે એ ક્ષેત્રની અંદર પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે, બરાબર ને? નામ પરથી જ તમને ખબર પડે કે આ ક્ષેત્રની અંદર જો વધારે પ્રોડક્શન કરવામાં આવશે તો એ ક્ષેત્રની ઇન્સેન્ટિવ પ્રોવાઈડ કરવામાં આવશે. જેટલું વધારે પ્રોડક્શન એટલું વધારે ઇન્સેન્ટિવ, રાઈટ? કારણ કે તે ઇમ્પોર્ટ ઓરિએન્ટેડ છે, ત્યાં આપણે મેક ઇન ઇન્ડિયા બનાવવું છે, રાઈટ? ઓકે, તો હવે આ 14 સેક્ટરમાંથી એક સેક્ટર છે ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ સેક્ટર. ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ સેક્ટર, અને એની અંદર એક સબ સેક્ટર છે મોબાઈલ મેન્યુફેક્ચરિંગ સેક્ટર. તો આ મોબાઈલ મેન્યુફેક્ચરિંગ માટે પહેલી વખત આ પીએલઆઈ સ્કીમની હેઠળ ઇન્સેન્ટિવ પ્રોવાઈડ કરવામાં આવ્યું. કોને? પેજેટ ઇલેક્ટ્રોનિક્સને ઇન્સેન્ટિવ પ્રોવાઈડ કરવામાં આવ્યું. પેજેટ ઇલેક્ટ્રોનિક્સ એક કંપનીનું નામ છે,
જે મોબાઈલ મેન્યુફેક્ચરિંગ કંપની છે અને આ મોબાઈલ મેન્યુફેક્ચરિંગ કંપનીની અંડર આ કેટેગરીની અંદર પહેલી વખત કોઈ કંપનીને પીએલઆઈ સ્કીમની હેઠળ ઇન્સેન્ટિવ પ્રોવાઈડ કરવામાં આવેલું છે, બરાબર ને? અને મોબાઈલ મેન્યુફેક્ચરિંગ સેક્ટર કયા સેક્ટરમાં છે? ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ સેક્ટર. અને આ ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે ને આ 14 સેક્ટરમાંનું એક સેક્ટર છે કે જ્યાં પીએલઆઈ સ્કીમ ઇમ્પ્લિમેન્ટ થાય છે. ઓકે, તો આ ન્યૂઝની હેડલાઇન છે. ઓકે, હવે આ ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન માટે પીએલઆઈ સ્કીમ એ ભારતભરના કોણે ઇમ્પ્લિમેન્ટ કરાવે છે, કઈ મિનિસ્ટ્રી ઇમ્પ્લિમેન્ટ કરાવે છે? તો મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઇમ્પ્લિમેન્ટ કરાવે છે, બરાબર ને? અને આ સેક્ટરની અંદર ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન માટેની પીએલઆઈ સ્કીમની હેઠળ કઈ કયા કયા બે સબ સેક્ટર આવરી લેવામાં આવેલા છે? કે એક તો મોબાઈલ ફોનનું ઉત્પાદન અને નિર્દિષ્ટ ઇલેક્ટ્રોનિક ઘટકોના ઉત્પાદનનો સમાવેશ કરવામાં આવેલો છે, બરાબર ને? દેખો કે ટોટલ 14 સેક્ટર જેની અંદર પીએલઆઈ સ્કીમ લાગુ કરવામાં આવશે, એમાંથી એક છે ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ સેક્ટર, બરાબર ને? અને આ ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર બે સબ સેક્ટર છે, એક તો મોબાઈલ મેન્યુફેક્ચરિંગ અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ. ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ કે જે અલગ અલગ ઇલેક્ટ્રોનિક સાધનોમાં યુઝ થતા હોય, ફોર એક્ઝામ્પલ સોલરની અંદર સોલર પીવી મોડ્યુલ્સ છે, બરાબર ને? એ ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ કહેવાય, બરાબર ને? તો એને પણ આવરી લેવામાં આવેલું છે. ફોર એક્ઝામ્પલ સેમી કન્ડક્ટર છે, બરાબર ને? તો ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ કહેવાય, બરાબર ને? તો મોબાઈલ મેન્યુફેક્ચરિંગ અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ આ બે સબ ઘટકો છે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર, બરાબર ને? તો આ બંને સેક્ટર્સ નું ઇમ્પ્લિમેન્ટ કોણ કરાવે છે પીએલઆઈ સ્કીમનું? મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી કરાવે છે. અને આના માટે મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીને સરકારે કેટલા રૂપિયા આપેલા છે? 38,645 કરોડ રૂપિયા. 38,645 કરોડ રૂપિયા, બરાબર ને? ઓકે, પીએલઆઈ સ્કીમના કારણે જે પ્રોગ્રેસ થયું છે તેની વાત કરીએ તો લાર્જ સ્કેલ ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ માટે પીએલઆઈ સ્કીમ હેઠળ 32 લાભાર્થીઓને મંજૂરી આપવામાં આવી હતી, જેમાંથી 10 5 વૈશ્વિક અને 5 સ્થાનિક કંપનીઓને મોબાઈલ ઉત્પાદન માટે મંજૂરી આપવામાં આવી હતી, રાઈટ? ટોટલ 32 લાભાર્થીઓને મંજૂરી આપવામાં આવેલી છે આ સેક્ટરની અંદર, બરાબર? એમાંથી 10ને મોબાઈલ ઉત્પાદન માટે મંજૂરી આપવામાં આવેલી છે અને એમાંથી પહેલી એક કંપની પેજેટ ઇલેક્ટ્રોનિક્સ બની કે જેને ઇન્સેન્ટિવ પ્રોવાઈડ કરવામાં આવેલો છે, બરાબર ને? ઓકે, ટોટલ પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ માટે 2020-2025 સુધીમાં બજેટ કેટલું અનાઉન્સ કરવામાં આવેલું છે? બજેટ કેટલું અનાઉન્સ કરવામાં આવેલું છે? 1.97 લાખ કરોડ રૂપિયા. 1.97 લાખ કરોડ રૂપિયાનું બજેટ અનાઉન્સ કરવામાં આવેલું છે આ 2020-2025 સુધીમાં. અને એમાંથી મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીને કેટલા રૂપિયા આપવામાં આવેલા છે? 38,645 કરોડ રૂપિયા આપેલા છે. કયા સેક્ટર માટે? ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન માટે, બરાબર ને? ઇલેક્ટ્રોનિક્સ સેક્ટર માટે, બરાબર ને? ઓકે, એમાં બે સેક્ટર છે, મોબાઈલ મેન્યુફેક્ચરિંગ અને ઇલેક્ટ્રોનિક્સ ઇક્વિપમેન્ટ. ઓકે, ચાલો આપણે નેક્સ્ટ ન્યૂઝ છે ફ્રેન્ડ્સ, હાઇડ્રોજન ફ્યુઅલ સેલ ઉપર. હાઇડ્રોજન ફ્યુઅલ સેલ, ઓકે, તો આ સમાચારમાં શા માટે છે કે તાજેતરમાં જર્મનીએ સંપૂર્ણ હાઇડ્રોજન સંચાલિત ટ્રેનનો વિશ્વનો પ્રથમ કાફલો શરૂ કર્યો. અને આ ઉત્સર્જન મુક્ત ટ્રેનો છે જે 140 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે છે અને ટાંકી સુકાય તે પહેલાં લગભગ 1000 કિલોમીટર દોડી શકે છે. દેખો ફ્રેન્ડ્સ, હાઇડ્રોજન ફ્યુઅલ સેલ, હાઇડ્રોજન ફ્યુઅલ સેલની વાત કરું તો આ એક ઇલેક્ટ્રોકેમિકલ ડિવાઇસ છે. ઇલેક્ટ્રોકેમિકલ ડિવાઇસ છે રાઈટ, જે કેમિકલ એનર્જીનું ઇલેક્ટ્રિકલ એનર્જીમાં રૂપાંતર કરે છે. બરાબર ને? અને આ ઇલેક્ટ્રિકલ એનર્જીમાં રૂપાંતર કરવા માટે હાઇડ્રોજન એઝ અ ફ્યુઅલ વપરાય છે, રાઈટ? કે જે રીતના અત્યારે આપણે ટ્રેડિશનલ ફ્યુઅલ પેટ્રોલ ડીઝલ વાપરી રહ્યા છીએ ટેન્કની અંદર, બરાબર ને? અને એવી રીતના અહીંયા હાઇડ્રોજન એઝ અ ફ્યુઅલ ભરવામાં આવશે, બરાબર ને? હવે આ હાઇડ્રોજન એઝ અ ફ્યુઅલ વાપરવાનો મુખ્ય ફાયદો એ છે કે હાઇડ્રોજન જે સ્ત્રોતમાંથી મળે છે, જે છે પાણી, બરાબર ને? જે પુષ્કળ માત્રામાં મળી આવે છે. તો તમે હાઇડ્રોજનને ટ્રેડિશનલ ફ્યુની સરખામણીમાં એ ખૂબ જ લાંબા સમયગાળા સુધી ચાલતો સ્ત્રોત રહેવાનો છે. એટલા માટે અત્યારે દુનિયા એ ઇલેક્ટ્રિક વ્હીકલ ઉપર તો ફોકસ કરી જ રહી છે અને આ ઉપરાંત અલ્ટરનેટિવ ફ્યુઅલ તરીકે હાઇડ્રોજન ઉપર પણ ફોકસ કરી રહી છે, બરાબર ને? તો એમાંનો આ એક વે છે હાઇડ્રોજન ફ્યુઅલ સેલ, કે જે કેમિકલ એનર્જી, જે
केमिकल एनर्जी है यू इलेक्ट्रिकल एनर्जी में कन्वर्जन करे आ हाइड्रोजन फ्यूअल सेल बराबर ने। अने आ केमिकल एनर्जी को यूज कर हाइड्रोजन की बराबर इलेक्ट्रिकल एनर्जी में कन्वर्ट करने रो फ्यूल तरीके शूँ वपराय हाइड्रोजन राइट। अब आ हाइड्रोजन जे अँ फ्यूल तरीके वपराय हाइड्रोजन ने प्रोड्यूस करवा बराबर पानी ने स्प्लिट करे पानी ने शूँ कर स्प्लिट कर पानी ने स्प्लिट करने इलेक्ट्रिसिटी जरूर पड़े इलेक्ट्रिसिटी जरूर पड़े। और जो आ इलेक्ट्रिसिटी आप रिन्यूएबल एनर्जी से प्रोड्यूस करिए बराबर ने और रिन्यूएबल एनर्जी से जो आप पानी ने स्प्लिट करिए एना हाइड्रोजन बनाए तो एवं हाइड्रोजन ने ग्रीन हाइड्रोजन कहवाय कहवाय ग्रीन हाइड्रोजन कहवाय। अब आप मुख्य उद्देश्य तो कार्बन एमिशन ओछू करवानो छे तो हवे जो आप हाइड्रोजन उत्पन्न करवा माटे जो जे इलेक्ट्रिसिटी जोईए छे जो आप ट्रेडिशनल एनर्जी से प्रोड्यूस करिए थर्मल पावर प्लांट से प्रोड्यूस करिए तो पछी कार्बन एमिशन तो एटू नेटू वधवानुं छे। तो आप अँ जे इलेक्ट्रिसिटी जरूर है हाइड्रोजन ने स्प्लिट करवा बराबर ने पानी ने स्प्लिट करवा त्यां पर रिन्यूएबल एनर्जी यूज करीशू तो एना हाइड्रोजन प्रोड्यूस थशे एने ग्रीन हाइड्रोजन कहवाय। तो आप अँ एज अ फ्यूअल ग्रीन हाइड्रोजन यूज करवानो छे तो ज कार्बन एमिशन अल्टिमेटली ओछू थशे बराबर ने। तो अँ बधी जे रो फ्यूल तरीके वपराय हाइड्रोजन ए कयो हाइड्रोजन होय छे ग्रीन हाइड्रोजन बराबर ने। ओके तो आवा हाइड्रोजन फ्यूअल सेलनो उपयोग करीने हमणां एक ट्रेन लॉन्च करवामां आवेली छे राइट। अने कई कंट्री द्वारा लॉन्च करवामां आवेली छे जर्मनी द्वारा लॉन्च करवामां आवी छे जे दुनियानी सौथी पहेली ट्रेन छे कि जे हाइड्रोजन फ्यूअल सेल उपर दौड़शे। ओके હવે અહીંયા હાઇડ્રોજન ફ્યુઅલ સેલના મુખ્ય ફાયદા શું છે તો કે હાઇડ્રોજનના ઇંધણ કોષો સ્વચ્છ ભરોસાપાત્ર શાંત અને ઉચ્ચ ગુણવત્તાની ઇલેક્ટ્રિક પાવરનું કાર્યક્ષમ સ્વરૂપ છે બરાબર ને। તો ઇલેક્ટ્રોકેમિકલ પ્રક્રિયાને ચલાવવા માટે ઇંધણ તરીકે હાઇડ્રોજનનો ઉપયોગ કરે છે જે વીજળી ઉત્પન્ન કરે છે જેમાં પાણી અને ગરમી એકમાત્ર ઉપ ઉત્પાદનો તરીકે છે। હવે હાઇડ્રોજન ફ્યુઅલ સેલનો હાઇડ્રોજનનો એઝ અ ફ્યુઅલ તરીકે યુઝ કરવાનો મુખ્ય ફાયદો શું છે તો કે શ્રેષ્ઠ શૂન્ય ઉત્સર્જન ઉકેલો કે અહીંયા ફોર એક્ઝામ્પલ તમે ટ્રેડિશનલ ફ્યુઅલ યુઝ કરો પેટ્રોલ ડીઝલ તો તમારે એમિશન ઘણું વધારે થાય તો તમે હાઇડ્રોજનને એઝ અ ફ્યુઅલ તરીકે યુઝ કરશો તમારું એમિશન એકદમ શૂન્ય થઈ જશે બરાબર ને। ટેલ પાઇપ ઉત્સર્જન વાતાવરણમાં ગેસ અથવા રેડિયેશન જેવી કોઈ વસ્તુનું ઉત્સર્જન થશે નહીં બરાબર ને। શાંત કામગીરી હકીકત એ છે કે બળતણ કોષો થોડો અવાજ કરે છે જે આપણા જે ફોસિલ ફ્યુઅલ છે બરાબર થોડો અવાજ કરે છે તેથી તેનો અર્થ એ છે કે તેનો ઉપયોગ પડકારરૂપ સંદર્ભમાં થઈ શકે છે જેમ કે હોસ્પિટલની ઇમારતોમાં। હાઇડ્રોજન એઝ અ ફ્યુઅલ વાપરવાનો મુખ્ય પડકારો શું છે તો કે એની કિંમત બહુ ઊંચી છે ઊંચી કિંમત કારણ કે ગ્રીન હાઇડ્રોજન પ્રોડ્યુસ કરવા માટે તમારે ઘણો બધો ખર્ચો થાય કારણ કે તમારે રિન્યુએબલ એનર્જીથી તેને ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ કરવાની ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ કરીને તમારે પાણીને સ્પીડ કરવાનું અને પછી તમને હાઇડ્રોજન મળે બરાબર ને। હાઇડ્રોજનનો સંગ્રહ કરવો એ ખૂબ જ અઘરો છે કમ્પેર ટુ ધ પેટ્રોલ અને ડીઝલનો સંગ્રહ કરવો બરાબર ને। ઓકે કે ભારતની અંદર હાઇડ્રોજન એઝ અ ફ્યુઅલ વાપરવા માટે કયા કયા કઈ કઈ પહેલો લોન્ચ કરવામાં આવેલી છે તો 2021-22 માટેના કેન્દ્રીય બજેટમાં નેશનલ હાઇડ્રોજન એનર્જી મિશન લોન્ચ કરવામાં આવેલું હતું ભારત દ્વારા બરાબર ને। જે હાઇડ્રોજનનો ઊર્જા સ્ત્રોત તરીકે ઉપયોગ કરવા માટેનો માર્ગ નકશો તૈયાર કરશે બરાબર ને। તો ભારત દ્વારા નેશનલ હાઇડ્રોજન એનર્જી મિશન 2021-22 બજેટમાં લોન્ચ કરવામાં આવેલું હતું રાઈટ। અને એ જ મિશનની હેઠળમાં તમને ખબર હોય તો આપણે થોડા દિવસ પહેલાં એક ન્યૂઝ વાંચેલી હતી કે ભારતમાં હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી બસ લોન્ચ કરવામાં આવેલી છે બરાબર ને પુણેની અંદર બરાબર। અને અત્યારે ટ્રેન લોન્ચ કરવામાં આવી છે જર્મની દ્વારા બરાબર ને। તો ભારતમાં આ ટેકનોલોજી આવી ગઈ છે બરાબર ને પણ અહીંયા ટ્રેન માટે જર્મની લોન્ચ કર્યું છે ભારતે બસ માટે લોન્ચ કર્યું હતું પુણેની અંદર। ઓકે ફ્રેન્ડ્સ કે આપણે નેક્સ્ટ ન્યૂઝ છે કે રાજ્યોમાં નીતિ આયોગની સંસ્થાઓ લોન્ચ કરવી જોઈએ। અમે આ ન્યૂઝ સમાચારમાં શા માટે છે કે નીતિ આયોગ એ દરેક રાજ્યને 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના વિઝનની સાથે ઝડપી અને સર્વસમાવેશક આર્થિક વૃદ્ધિ માટે તેમના આયોજન બોર્ડને બદલીને સમાન સંસ્થાઓની સ્થાપના કરવા મદદ કરશે। દેખો ફ્રેન્ડ્સ તમને ખબર હોય કે નીતિ આયોગની સ્થાપના 1 જાન્યુઆરી 2015 રોજ થયેલી હતી બરાબર ને। અને એના પહેલાં દેશમાં શું હતું પ્લાનિંગ કમિશન રાઈટ। તો નીતિ આયોગ જ્યારે 2015ની અંદર બન્યું ત્યારે સેન્ટ્રલ લેવલ ઉપર તો અત્યારે નીતિ આયોગ કામ કરે છે જે પોલિસી ઘડે છે થિંક ટેન્ક તરીકે કામ કરે છે બરાબર ને। પણ રાજ્યોની અંદર તો અત્યારે પણ પ્લાનિંગ કમિશન જ કામ કરે છે રાઈટ। તો નીતિ આયોગ દ્વારા હમણાં એવું કહેવામાં આવ્યું કે આપણે જો 2047 સુધીમાં આપણે ડેવલપ નેશન બનવું હોય તો રાજ્યની અંદર જે પ્લાનિંગ કમિશન જે કામ કરી રહ્યું છે કે જે ઇફેક્ટિવ રીતે કામ નથી કરી રહ્યું પોલિસી નથી ઘડી રહ્યું બરાબર ને તેની જગ્યાએ નીતિ આયોગ જેવી સંસ્થાઓ રાજ્યોમાં પણ હોવી જોઈએ રાઈટ। ઓકે
આવું નીતિ આયોગનું કહેવું છે. અને આ નીતિ આયોગ જેવી સંસ્થાઓ શરૂઆતમાં 8 રાજ્યોમાં સ્થાપિત કરવામાં આવશે, રાઈટ? તો આવી આ ન્યૂઝ વિશે આપણે ડિટેલમાં જોઈએ. તો અહીંયા પ્લાનિંગ કમિશનને રિપ્લેસ કરીને નીતિ આયોગ જેવી સંસ્થાઓ એ રાજ્યમાં બનાવવામાં આવી રહી છે. તો આ નીતિ આયોગ જેવી સંસ્થાઓ કેમ બનાવવામાં આવી રહી છે તે જાણવા માટે સૌથી પહેલાં નીતિ આયોગ શું છે તે આપણને ખબર હોવી જોઈએ. તો નીતિ આયોગ એ ભારત સરકારની એક સર્વોચ્ચ જાહેર નીતિ થિંક ટેન્ક છે. તેને 1 જાન્યુઆરી 2015 રોજ આયોજન પંચને બદલ્યું અને સહકારી સંઘવાદની ભાવનાને પડઘો પાડતા મહત્તમ શાસન લઘુત્તમ સરકારના વિઝનની કલ્પના કરવા માટે બોટમ અપ અભિગમ પર ભાર મૂક્યો. નીતિ આયોગ જે બનાવવામાં આવ્યું છે એ તો સૌથી સરકારની એક થિંક ટેન્ક છે જે પોલિસી ઘડવામાં સરકારને મદદ કરે છે. આ ઉપરાંત 2015ની અંદર તેને પ્લાનિંગ કમિશન રિપ્લેસ કરીને નીતિ આયોગ બનાવવામાં આવેલું છે. અને આ ઉપરાંત તેની થીમ શું છે કે મેક્સિમમ ગવર્નન્સ મિનિમમ ગવર્મેન્ટ, બરાબર ને, રાઈટ? અને બોટમ અપ અપ્રોચ મતલબ ડાઉન લેવલથી અપર લેવલ સુધી બધાને આવરી લેવાનો તેનો એક મુખ્ય ઉદ્દેશ્ય છે. નીતિ આયોગના 2 હબ છે. એક તો ટીમ ઇન્ડિયા હબ જે રાજ્યો અને કેન્દ્ર વચ્ચે એક ઇન્ટરફેસ તરીકે કામ કરે છે, અને એક છે નોલેજ એન્ડ ઇનોવેશન હબ જે નીતિ આયોગની એક થિંક ટેન્ક કૌશલ્યનું નિર્માણ કરે છે, બરાબર ને? તો આ 2 નીતિ આયોગના હબ છે. ઓકે, નીતિ આયોગ મુખ્યત્વે 7 પિલર ઉપર કામ કરે છે ઇફેક્ટિવ ગવર્નન્સ માટે. સૌથી પહેલું પિલર છે પ્રો પીપલ, જે પીપલ સેન્ટ્રિક, બરાબર, કે ફૂલફિલ્સ ધ એસ્પિરેશન્સ ઓફ ધ સોસાયટી એઝ વેલ એઝ ધ ઇન્ડિવિડ્યુઅલ્સ, રાઈટ? કે દરેક ઇન્ડિવિડ્યુઅલ્સનું જે એસ્પિરેશન હોય, દરેક ઇન્ડિવિડ્યુઅલની જે આશા હોય તેને ફૂલફિલ કરવાની, એ નીતિ આયોગનો મુખ્ય ઉદ્દેશ્ય છે, બરાબર ને? મતલબ પીપલ સેન્ટ્રિક હોવું. પ્રો એક્ટિવિટી ઇન એન્ટિસિપેશન ઓફ એન્ડ રિસ્પોન્સ ટુ ધ સિટીઝન નીડ્સ, જે સિટીઝનની જે જરૂરિયાત છે એ પ્રમાણે પોલિસી ઘડવી, જરૂરિયાત પ્રમાણે પોલિસી ઘડવી, બરાબર, કસ્ટમ બેઝ પોલિસી તેને કહી શકાય, બરાબર ને? પાર્ટિસિપેશન ઇન્વોલ્વમેન્ટ ઓફ ધ સિટીઝનરી, કે દરેક પોલિસી ઘડવામાં સિટીઝન જોડે. તમને ખબર હોય તો મોદી ગવર્મેન્ટ આવ્યા પછી ઘણા બધા ચેલેન્જીસ લોન્ચ કરવામાં આવે છે, ઘણી બધી ગ્રાઉન્ડ લેવલ ઉપર તમને એવું પૂછવામાં આવે છે કે તમારી વિચારધારા શું છે, બરાબર ને? કે આ પોલિસીની અંદર કયા કયા ઇમ્પ્લિમેન્ટેશન કરવું જોઈએ, કયા કયા સુધારા કરવા જોઈએ એ સિટીઝન્સને પૂછવામાં આવે છે, બરાબર ને? કારણ કે આ બધું સિટીઝનને જે જરૂરિયાત હોય, તેમની જે રિક્વાયરમેન્ટ હોય તે પ્રમાણે પોલિસી બનાવવામાં આવે, મતલબ પાર્ટિસિપેશન પર પણ નીતિ આયોગનો ફોકસ છે. ઇમ્પાવરિંગ વુમેન ઇન ધ ઓલ એસ્પેક્ટ્સ, નીતિ આયોગ દ્વારા જેટલી પણ પોલિસી ઘડવામાં આવશે તેની અંદર જેન્ડર ઇક્વાલિટીનું પણ ધ્યાન રાખવામાં આવશે. આ ઉપરાંત ઇન્ક્લુઝન ઓફ ધ ઓલ, ઇન્ક્લુઝન ઓફ ધ ઓલ મતલબ એસસી એસટી ઓબીસી માઇનોરિટીઝ ગરીબ ગાંવ કિસાન બધાને આની અંદર આવરી લેવામાં આવશે. નીતિ આયોગની જે પોલિસી બનશે, બરાબર, એની અંદર બધાને આવરી લેવામાં આવશે, બરાબર ને? કોઈ જાત બાતના ધર્મના ભેદભાવ વગર. આ ઉપરાંત ઇક્વાલિટી ઓફ ઓપોર્ચ્યુનિટી ફોર ધ યુથ, એવું નહીં કે ભાઈ એક્સપિરિયન્સવાળાને જ આ પોલિસીની અંદર લાભ મળે, કે જે યુથ છે, બરાબર, તેમને પણ તેમના આઈડિયાઝને રિપ્રેઝન્ટ કરવા માટે અહીંયા મોકો મળી શકશે, બરાબર ને? અને ટ્રાન્સપરન્સી, મેકિંગ ધ ગવર્મેન્ટ વિઝિબલ એન્ડ રિસ્પોન્સિવ, બરાબર ને? તમને ખબર હોય કે નીતિ આયોગના પછી જ ઘણા બધા પોર્ટલ્સ ડેવલપ થયા છે જે ગવર્મેન્ટના ડેટાને એકદમ ટ્રાન્સપરન્ટ બનાવે છે પબ્લિક સામે, બરાબર ને? તો આ નીતિ આયોગ આ 7 પિલર ઉપર કામ કરે છે: પ્રો પીપલ, પ્રો એક્ટિવિટી, પાર્ટિસિપેશન, ઇમ્પાવરિંગ, ઇન્ક્લુઝન ઓફ ધ ઓલ, ઇક્વાલિટી અને ટ્રાન્સપરન્સી. ઓકે, કે આ રાજ્યોમાં જે નીતિ આયોગ જેવી સંસ્થાઓ જે ડેવલપ થશે તે કયા કયા કાર્યો કરશે, કે નીતિ ઘડતરમાં માર્ગદર્શક તરીકે કામ કરશે રાજ્યો માટે, સરકારી નીતિઓ અને કાર્યક્રમનું નિરીક્ષણ અને મૂલ્યાંકન કરશે, અને સ્કીમોની ડિલિવરી માટે વધુ સારી ટેકનોલોજી અથવા મોડેલ્સનું સૂચન કરશે, બરાબર ને? તો આ 3 મુખ્ય કામ માટે નીતિ આયોગ જેવી સંસ્થાઓ એ બહાર અલગ અલગ રાજ્યોમાં ડેવલપ કરવામાં આવશે. ઓકે, કે ભારત 2023માં G20 સમિટની યજમાની કરશે, તો એને વિશે વાત કરીએ. કે તાજેતરમાં વિદેશ મંત્રાલયે જાહેરાત કરી હતી કે ભારત આગામી વર્ષે 2023માં નવી દિલ્હીમાં G20ના નેતાઓની સમિટનું આયોજન કરી રહ્યું છે. હવે ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો તમને G20 વિશે સમજાવું. તો G20ની અંદર ટોટલ 19 દેશો છે અને પ્લસ 1 યુરોપિયન યુનિયન છે. હવે આ 19 દેશો કયા કયા છે હું તમને નેક્સ્ટ સ્લાઇડમાં સમજાવું છું. એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી ઘણું જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ઘણી વખત પૂછાયેલો છે કે G20માં નીચેનામાંથી કયું મેમ્બર કન્ટ્રી નથી, બરાબર ને? તો આ 19 કન્ટ્રીઝ તમને ખબર હોવી જોઈએ G20ની અંદર. G20 એક ગ્રુપનું નામ છે, અને G20નું 2021ની પ્રેસિડેન્સી છે ને એ ઇટલી પાસે હતી. ઇટલી પાસે 2022ની પ્રેસિડેન્સી એ ઇન્ડોનેશિયા પાસે છે, અને
2023ની પ્રેસિડેન્સી એ ઇન્ડિયા પાસે આવશે, બરાબર ને? તો આ G20 ગ્રુપની અંદર પ્રેસિડેન્સીનો આ સિનેરિયો છે. અને આ G20 ગ્રુપ છે ને એ બાકી ગ્રુપોથી બે બાબતમાં અલગ તરી આવે છે. એક તો અહીંયા ત્રોઈકા મિટિંગ્સનો સિલસિલો છે. ત્રોઈકા મિટિંગ્સ G20 ગ્રુપ્સની અંદર એક મિટિંગ થાય છે ત્રોઈકા મિટિંગ્સ. આ ત્રોઈકા મિટિંગ્સની અંદર કોણ કોણ બેસી શકે? તો ફોર એક્ઝામ્પલ અત્યારે 2022 ચાલે છે, તો 2022ની કરંટ પ્રેસિડેન્સી કોની પાસે છે? ઇન્ડોનેશિયા પાસે, બરાબર ને? તો અને 2022ને પહેલાં કયું વર્ષ આવે? 2021. તો ત્યારે પ્રેસિડેન્સી કોની પાસે હતી? ઇટલી પાસે. અને 2022 પછી કયું વર્ષ આવે? 2023. અને ત્યારે પ્રેસિડેન્સી કોની પાસે આવશે? ઇન્ડિયા પાસે. તો જેની પાસે પ્રેસિડેન્સી છે, જેની પાસે પ્રેસિડેન્સી આવવાની હતી અને જેની પાસે પ્રેસિડેન્સી હતી, આ ત્રણે ત્રણ કન્ટ્રીઓ એ ભેગા મળીને ત્રોઈકા મિટિંગ્સ કરશે G20ની અંદર. તો આ ત્રોઈકા મિટિંગ્સની અંદર કોણ કોણ બેસી શકે, કયા ગ્રુપનો કોન્સેપ્ટ છે, તમારા એક્ઝામ પોઈન્ટ માટે ઘણો ઉપયોગી છે. આ ઉપરાંત G20ની અંદર છે ને એક બીજો કોન્સેપ્ટ પણ છે, શેરપાનો. બાકીની ગ્રુપની વાત કરું તો ફોર એક્ઝામ્પલ બ્રિક્સની વાત કરું, બ્રિક્સ બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, એની અંદર છે ને સેક્રેટરી હોય. પણ અહીંયા G20ની અંદર શું છે? શેરપા. સેક્રેટરી શું કરશે કે ફોર એક્ઝામ્પલ કોઈ હેડ ઓફ ધ ગવર્મેન્ટ છે, ફોર એક્ઝામ્પલ પ્રાઇમ મિનિસ્ટરે કોઈ ડિસિઝન લીધું G20ની અંદર. ચલો પહેલાં આપણે વાત કરીએ બ્રિક્સની અંદર, તો મતલબ હેડ ઓફ ધ ગવર્મેન્ટે કોઈ ડિસિઝન લીધું તો એ ડિસિઝનને ઇમ્પ્લિમેન્ટ પોતાના દેશમાં કોણ કરાવશે? સેક્રેટરી. પછી ઇમ્પ્લિમેન્ટ કરાવ્યા પછી જે રિઝલ્ટ આવ્યું તેનો રિપોર્ટ કોણ બનાવશે? સેક્રેટરી. અને પછી એ રિપોર્ટ કોને સબમિટ કરશે? હેડ ઓફ ધ ગવર્મેન્ટને, બરાબર ને? મતલબ એક ગ્રુપને પોતાના દેશ માટે રિપ્રેઝેન્ટ કરશે, પોતાના દેશ માટે પોલિસી ઘડવાનું કામ કરશે, પોલિસીનો રિપોર્ટ બનાવવાનું કામ પણ કરશે સેક્રેટરી. અને આ જ વસ્તુનું નામ આપવામાં આવ્યું છે G20ની અંદર શેરપા, બરાબર ને? તો અત્યાર સુધી G20 માટે શેરપા કોણ હતા? આપણા પિયુષ ગોયલ, જે અત્યારે આપણા મિનિસ્ટર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી છે. પણ હવે જ્યારે ઇન્ડિયાની પ્રેસિડેન્સી આવશે 2023ની અંદર, ત્યારે G20ના શેરપા કોણ બનવાના છે? અમિતાભ કાંત, જે પહેલા નીતિ આયોગના CEO હતા, બરાબર ને? તો અમિતાભ કાંત હવે G20ના શેરપા બન્યા છે, રાઈટ? અને ત્રોઈકા મિટિંગ્સની અંદર અત્યારે ઇટલી, ઇન્ડોનેશિયા અને ઇન્ડિયા અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યું છે. તમારું હોમવર્ક રહેશે કે જ્યારે ઇન્ડિયા પાસે પ્રેસિડેન્સી આવશે ત્યારે ત્રોઈકા મિટિંગ્સની અંદર કોણ કોણ પાર્ટિસિપેટ કરશે. તો એક તો 2022માં ઇન્ડોનેશિયા પાસે પ્રેસિડેન્સી હતી, 2023માં ઇન્ડિયા પાસે પ્રેસિડેન્સી છે, અને 2024માં જેની પાસે પ્રેસિડેન્સી આવશે, બરાબર ને, એ તે ત્રણ દેશો એ ત્રોઈકા મિટિંગ્સની અંદર બેસશે. ઓકે, તો G20ની અંદર કયા કયા હવે જ્યારે ઇન્ડિયા જ્યારે પ્રેસિડેન્સી લેશે G20ની, ત્યારે એના અતિથિ દેશો કયા કયા હશે? તો ભારત એ બાંગ્લાદેશ, ઇજિપ્ત, મોરિશિયસ, નેધરલેન્ડ, નાઇજેરિયા, ઓમાન, સિંગાપુર, સ્પેન અને UAEને અતિથિ દેશો તરીકે આમંત્રિત કરશે, બરાબર ને? જ્યારે એની પ્રેસિડેન્સીની અંદર, બરાબર ને? અને જે રીતે મેં તમને વાત કરી કે ત્રોઈકા મિટિંગ્સ એ G20નો કોન્સેપ્ટ છે, બરાબર ને? ત્યારે ઇન્ડિયા પાસે જ્યારે પ્રેસિડેન્સી હશે ત્યારે ત્રોઈકા મિટિંગ્સની અંદર કોણ કોણ બેસવાનું છે? એક તો ઇન્ડોનેશિયા બેસશે, ભારત બેસશે અને બ્રાઝિલ બેસશે, બરાબર ને? મતલબ 2024ની પ્રેસિડેન્સી કોની પાસે આવશે? બ્રાઝિલ પાસે આવવાની છે, બરાબર ને? જ્યારે G20ની પ્રેસિડેન્સી ભારત પાસે આવશે ત્યારે ભારતની મુખ્ય પ્રાથમિકતાઓ શું હશે? તો એક તો કે સમાવેશી, સમાન અને ટકાઉ વૃદ્ધિ લાઈફ, બરાબર, પર્યાવરણ માટે જીવનશૈલી, મહિલા સશક્તિકરણ, આરોગ્ય, કૃષિ અને શિક્ષણથી લઈને વાણિજ્ય સુધીના ક્ષેત્રમાં ડિજિટલ, જાહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેક સક્ષમ વિકાસ, કૌશલ્ય મેપિંગ, સંસ્કૃતિ, પ્રવાસન, આબોહવા, ધિરાણ, પરિપત્ર, અર્થતંત્ર, વૈશ્વિક ખાદ્ય સુરક્ષા, ઊર્જા સુરક્ષા, ગ્રીન હાઇડ્રોજન, આપત્તિના જોખમમાં ઘટાડો અને સ્થિતિસ્થાપકતા, વિકાસલક્ષી સહકાર, આર્થિક અપરાધ સામે લડત અને બહુપક્ષીય સુધારા, રાઈટ? આ એના મુખ્ય પ્રાથમિકતાઓ છે G20ની પ્રેસિડેન્સી દરમિયાન ભારતની. ઓકે, G20 શું છે? તો G20ની રચના 1999માં કરવામાં આવી હતી, બરાબર ને? તેમાં 19 દેશો છે અને એક યુરોપિયન યુનિયન છે. તેના સભ્યો કયા કયા છે? આર્જેન્ટિના, ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ, કેનેડા, ચીન, ફ્રાન્સ, જર્મની, ભારત, ઇન્ડોનેશિયા, ઇટલી, જાપાન, કોરિયા, મેક્સિકો, રશિયા, સાઉદી અરેબિયા, દક્ષિણ આફ્રિકા, તુર્કી, યુકે, US અને યુરોપિયન યુનિયન, બરાબર ને? સ્પેન એક કાયમી અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવે છે. સ્પેનને છે ને
G20 ની અંદર કાયમી અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવે છે. જેવી રીતના ભારતને મેં તમને કીધું કે એ અતિથિ તરીકે કોને કોને આમંત્રિત કરશે, રાઈટ? એ કાયમી અતિથિ મેમ્બર્સ નથી, પણ સ્પેન એ કાયમી અતિથિ મેમ્બર્સ છે, બરાબર ને? ઓકે. અત્યારે ઇન્ડોનેશિયા પાસે જ્યારે પ્રેસિડેન્સી છે અત્યારે 2022માં, ત્યારે ત્રોઈકા દેશો કયા કયા છે? ઇટલી, ઇન્ડોનેશિયા અને ભારત. અને જ્યારે ભારત પાસે પ્રેસિડેન્સી આવશે ત્યારે ઇન્ડોનેશિયા, ભારત અને બ્રાઝિલ ત્રોઈકા કન્ટ્રીઝ હશે, બરાબર ને? તો ફ્રેન્ડ્સ, આજની બધી જ ન્યૂઝમાં તમને સારી રીતે ખબર પડી હશે. થેન્ક યુ ફ્રેન્ડ્સ, બાય.